હેલો ગાઈસ, તો આજે હું આવી ગયો છું સરદાર પટેલ લેકમાં. જસ્ટ જોવા જ કે કઈ પ્રકારનું છે લેક છે, તો પછી જોવા આવ્યો. બારડોલીમાં કામ હતું એટલે ચાલ સાથે સાથે પછી ફરી લઉં એમ કરીને આવી ગયો. તો તમે મારી પાછળ જોઈ શકો છો, એક નહેર હોય છે, નહેર બારડોલીમાં પણ આવી ગયેલી છે. અને આ બાજુ જોઈ શકો છો તો બિલ્ડિંગ છે, એમ રહેવાનું છે બાજુ. અને હવે તમને બતાવીશ કે આ બાજુ લેકમાં શું જોવા મળશે તમને. તો શરૂઆતમાં તો હવે કઈ બાજુથી શરૂઆત થતી છે તેની ખબર, પણ એક જગ્યાએ આવ્યા ત્યાંથી મેં ચાલુ કર્યું છે. તો તમે જોઈ શકો છો એ સરદાર પટેલની મૂર્તિ છે, અને આ આખો જોવા મળશે તમને લેક, એટલે કે તળાવ. અને આ બાજુ ચાલવાનું છે. ચાલતા ચાલતા આખું આ અહીંથી લઈને અહીંથી એમ ચાલવાનું છે, પણ જોઈએ હવે ચાલી રહીએ કે તે. અહીંથી તમે જોઈ શકો છો અવધ જ કંઈ છે, અવધ લેક પ્લેસ. ને આ બાજુ સામે પ્લેસ છે, તો બોટને એવું જોવા મળતું છે. અને બતક આવી છે, આ બાજુ નેરવતી છે. તો કહેવાય, એ લોકો એ પહેલાં માટે ફોર્માલિટી માટે બનાવેલું છે, પણ સારું છે બનાવેલું છે. તો જોવા લાયક ફોટોગ્રાફી માટે, હા આ પોઈન્ટ છે, આમાં તો ફોટોગ્રાફી થઈ શકે, બીજું તો આમાં કંઈ કરી શકાય નહીં. કેમ કે ખાલી જસ્ટ બહારથી જેમ ગાડી પરથી જોઈને જતા રહીને તો બી દેખાઈ જાય એવું છે. કંઈ વધારે એવું જોવા જેવું નથી, જસ્ટ ફોટોગ્રાફી થઈ શકે, એટલે બધા ફોટોગ્રાફી માટે જ ખાસ અહીંયા આવતા હોય છે. અને મેં તો ફરવા જ આવેલો છું. અહીંયા નજીકમાં એક બતક છે, હું તમને બતાવું બતક કેટલા સરસ છે. હજુ નજીક જાઉં, કદાચ ભાગી નહીં જાય તો સારી વાત છે. જો હે, કેમ છો બધા, મજામાં? બચારા એ બી કંટાળી ગયેલા એક જ જગ્યા તરી તરીને, પણ કોને કહેવા જાય. આ બાજુ કાચબો બી હતો પણ ભાગી ગયો એવું લાગે, નાવા લાગે છે. સાફ કરતા છે, સાફ સફાઈ ચાલુ છે. 10 વાગે ઉઠતા હોય એટલે હમણાં નાવા બેઠેલા છે, તો ડિસ્ટર્બ નહીં કરીએ અને આપણે આગળ જઈએ. થોડું ઘણું એમ તો બરાબર નહીં દેખાતું, કારણ કે ઊંધી દિશામાં છું, પાછળ સૂર્ય આવી જાય તે બાજુ છે. ટાઈમ થઈ ગયેલો છે બપોરનો જેવો, એટલે પણ તો એ ચાલો જોઈએ શું હજુ જોવા મળે. એમ તો કંઈ જોવા જેવું નથી, મિની બાગ છે, જોઈએ. જોઈ શકો છો તમે મિની બાગ છે, જેમાં આટલા આટલા રમકડા છે, બીજું તો કંઈ રમવા જેવું છે નહીં અહીંયા. અને આટલેથી આ બાજુ તો હાઈવે ટચ થઈ જતો છે, એટલે એટલું બધું કંઈ છે નહીં. ને પેલી બાજુ રખડવાનું છે, તો એ બાજુ જઈએ, એ બાજુ શું આપણને જોવા મળે છે. એકચ્યુઅલીમાં આ છે ફૂડ ઇન્ડિયન સ્પાઇસી લેન્ડવાળું છે એવું કંઈક છે. તેની સામેથી આપણને અહીં આ આપણે જે છે એ જોવા મળશે લેક, અને ત્યાંથી જોઈએ. એમ તો જોવા મળતા છે તો કપલિયા જ જોવા મળતા છે, બીજું તો કંઈ અહીં ખાસ જોવા નથી મળતું. કેમકે એ લોકો માટેની જ છે પ્લેસ એવું લાગે, અહીં આપણા જેવાનું કંઈ કામ નહીં મળે. પણ જો તમારે એમ ફોટોગ્રાફી કરાવવું હોય તો સાંજના ટાઈમે શાયદ, એમ તો ખુલ્લું જ છે એટલે કદાચ એટલું બધું સારી ફોટોગ્રાફી આવશે કે નહીં ખબર, કરાવી નથી. પણ જો તમને એમ ફોટોગ્રાફીનો એમ ખબર હોય તો તમે સારી રીતે કરાવી શકો. ફોટોગ્રાફી સિવાય તો બસ ફરવાનું છે. જો સાંજના ટાઈમે એમ ખાઈને પછી ચાલુ હોય, કોઈ વોકિંગ ટાઈમ હોય કોઈનો, તો ચાલી શકાય એમ. કેમ કે પવન આવે ત્યારે એકદમ ઠંડો ઠંડો પવન પાણીના લીધે આવે, એટલે ઉનાળામાં પણ ફરી શકાય, બહુ વાંધો નહીં આવે. તડકો એટલો બધો ફીલ નથી થતો. તો બીજું તો હજુ શું કહી ગયા આપણે લેક વિશે, કાંઈ ખબર છે નથી. અહીંયા બોટ જોવા મળતી છે, પણ અજાય બીચ જેવી બોટ છે, કદાચ ખબર નહીં કઈ રીતના ચાલતી હશે, કૂદી પણ.
પડીએ તો ખબર પડે કયા પ્રકારની બૂટ છે, આમાં બેસવાનું કાં છે કે પછી એન્જિન જ છે છૂટું પાડીને મૂકી દીધું એવું લાગે છે. શાયદ એવું હોઈ શકે, મને પણ એ બોટનું કંઈ એટલું બધું જ્ઞાન છે નથી એટલે ખબર નથી, પણ બધી જગ્યાએ જોવા જાય તો આવું જ છે. આ જો બધી જગ્યાએ એવું જ મૂકેલું છે, એટલે હવે હશે કંઈ, કાં તો પાણીમાં એમ જવા માટેનું કંઈ હશે તો આગળ વધીએ, કંઈ ખબર છે નથી. તો આને આગળ જશે તો આ બાજુ પણ બીજો હાઈવે છે એ ટચ થઈ જશે, તો વધારે આગળ જઈને બી કંઈ કામ નહીં એવું લાગતું છે. અહીંયા કંઈ જોવા જેવું છે નહીં, એક જગ્યા છે જ્યાં તો માણસો બેસેલા છે છાંયડાવાળું, અહીંથી જોઈ શકો છો જે તમને પાછળ દેખાશે તંબુ જેવું એ છે બેસવા માટે છે, બીજું તો કંઈ છે નહીં. અને સરદાર પટેલની મૂર્તિ છે, આ તમે જોઈ શકો છો. બીજું તો આ બાજુથી હાઈવે ટચ થઈ જશે એટલે એ બાજુ કંઈ છે નહીં જોવા જેવું, ખાલી જસ્ટ એમ ફોટોગ્રાફીને એમ ચાલુ હોય એના માટે જ છે, બીજું તો એમ કંઈ ખાસ છે નથી. પણ તોય તમારે ફરવા આવવું હોય તો આવી શકો દોસ્તાર લોકો સાથે એવી રીતના. બીજો વ્યૂ તો અહીંયા તમને કંઈ જોવા નહીં મળશે ખાસ. મારે હવે વિડીયો બનાવવાનું એટલું જ છે કે ચાલો એમ ફરવા જઈએ આવ્યા જોઈએ, પણ જોઈને એવું લાગ્યું કે કંઈ એમ એટલું બધું ખાસ છે નથી જોવાનું. પણ ચાલો કોઈ એમ હવે ઈચ્છા હોય કોઈને જવાની ફોટોગ્રાફી માટે, કોઈ લોકેશન શોધતું હોય તો તેને આ હેલ્પફુલ વિડીયો થઈ રહી વળી. બીજું તો શું કહી, આજે મેં જગ્યા કીધા હતા તે આવી છે જેમાં બેસેલા છે એટલે આપણે ત્યાં નહીં જઈએ, ફોટો ખાલી ડિસ્ટર્બ થઈ જશે એ લોકોને પણ અને આપણને પણ વિડીયો બનાવવાની મજા નહીં આવે. હવે સામેનો વ્યૂ છે જે લેકનો છે એના પરથી આપણે જઈએ છીએ, તો એ પણ જોઈ લઈએ કેવો લાગે છે સામેથી હાઈવે પરથી. આ છે મૂર્તિ અને આ તળાવ, એમ તો ખાસો મોટો તળાવ છે અને એમ ડેકોરેશન તો નહીં કહેવાય પણ ફૂલ ઝાડના લીધે એમ જરાક હજુ સારો લાગતો છે. બને તો હજુ પણ જો અહીંયા ઝાડને ઉગાડવામાં આવે, સુશોભન કરવામાં આવે અને મોટા ઝાડ ઉગાડવામાં આવે તો છાંયડો પણ રહી અને લેકની જે સુંદરતા છે એ પણ વધી જાય. આ બાજુ આજુબાજુ જોઉં તો લેક વ્યૂ પોઈન્ટ ને આ બધા દુકાનો તમને જોવા મળશે ખાસા બધા છે, એટલે કોઈને શું કહેવાય કંઈ ખરીદી કરવી હોય તો પણ થઈ શકે. એ બાજુ આ બાજુ તો કંઈ ખાસ છે નથી, બીજું બંગલાઓ જ છે એટલે કે રહેવા માટેના અપોઇન્ટમેન્ટ જ હશે. બીજું જોવા જાય તો લેક જ જો, બીજું તો હું બતાવું તમને, લેક સિવાય કંઈ જોવા જેવું છે નથી, એટલે ખાલી જસ્ટ ફરવા માટે છે એટલે આપણે તો એ પ્રકારે જ આવીએ. એક આ જગ્યા દેખાય છેલ્લે જે હાઈવે આ દુકાનની સામે જ છે, લેક પોઈન્ટ વ્યૂ પોઈન્ટની સામે જ, જ્યાં ઝાડ તો છે પણ છાંયડો એટલો બધો ખાસો છે નથી, તો પણ એમ બેસી શકાય એવું તો છે. તો આવો બેસો અને લેકને જોઈને આનંદ માણો, બીજું તો શું કહીએ. છે વિડીયો પૂરો કરવો પડશે કેમ કે હવે કંઈ બીજું બતાવવા જેવું છે નથી, બતાવીશ તો બી હું બતાવીશ તમને. તો વિડીયો ગમે તમારા ફ્રેન્ડને શેર કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને જો ફરવાની ઈચ્છા થાય તો આવજો, ફોટોગ્રાફી કરાવજો અને મોજ કરજો. તો મળીએ આવતા વિડીયોમાં.